नमस्कार दर्शक मित्रों, समाचार इन भरूच मां हूं मेघा अग्रावत, आपनो हार्दिक स्वागत करू छु। आप जो रहा छो समाचार इन भरूच। नजर करिए आज ना मुख्य समाचार पर। ભરૂચની કલરવ શાળાના મનો દિવ્યાંગ બાળકો દ્વારા તૈયાર કરાયા દીવડા, અવનવા આકર્ષક દીવડાના વેચાણથી બાળકોમાં દિવાળીની ખુશી। રાજપીપળાના વેપારી યુવા નીરજ પટેલનો અનોખો પક્ષી પ્રેમ, માતાજીના ગરબામાંથી ચકલીના માળા બનાવવાનું નીરજ પટેલનું અનોખું સેવા કાર્ય, 5 વર્ષમાં 10,000થી વધારે માળા બનાવી વિતરિત કર્યા। સેવાશ્રમ રોડની મહત્તમ કામગીરી પૂર્ણ, ICICI બેંક થી પ્રાથમિક શાળા સુધીનો માર્ગ ખુલ્લો મૂકવામાં આવ્યો, વાહન ચાલકોને કઈક રાહત મળી। અંકલેશ્વરમાં તંત્રની બુદ્ધિનું પ્રદર્શન, વરસતા વરસાદમાં રોડ બનાવવાની કામગીરી, યુવા કોંગ્રેસના નેતાના પ્રશ્નોથી કોન્ટ્રાક્ટર જગ્યા પરથી રવાના। ભરૂચમાં ડીઝલ ટેન્કરમાં ભીષણ આગ લાગી, ફાયર બ્રિગેડે આગ પર કાબૂ મેળવ્યો, કોઈ જાનહાનિ નહીં। ભરૂચમાં મનો દિવ્યાંગ બાળકોની સંસ્થા કલરવ ખાતે બાળકોએ દીપાવલી પર્વ નિમિત્તે દીવડા તૈયાર કર્યા છે। આ દીવડાઓના વેચાણ થકી બાળકો સારી રીતે દિવાળીના પર્વની ઉજવણી કરી શકે માટે પ્રયાસો કરવામાં આવ્યા છે। મનો દિવ્યાંગ બાળકો માટે ભરૂચની કલરવ સંસ્થા આશીર્વાદરૂપ સમાન છે। અહીં બાળકોને જીવન ઉપયોગી જ્ઞાન આપવા સાથે તેઓ આર્થિક રીતે પણ પોતાની રીતે આત્મનિર્ભર બની શકે તે માટે અહીંના બાળકોને ફાઇલ, બાજ, પડ્યા, અગરબત્તી, દિવાળીના રંગબેરંગી કોડિયા વગેરે બનાવવાનું પણ શીખવાડવામાં આવે છે। પ્રકાશ પર્વ દિવાળીનો તહેવાર હોય, દીવડાઓ તૈયાર કરવામાં વ્યસ્ત બન્યા છે। બાળકો દ્વારા વિવિધ પ્રકારના કલાત્મક દીવડા તૈયાર કરવામાં આવ્યા છે। પોતાની આગવી સૂઝબૂઝથી આ દીવડા બાળકોએ જાતે જ તૈયાર કર્યા છે। આ દીવડાઓના વેચાણ કરી દરેક બાળકોને દિવાળીની ઉજવણી માટે ફટાકડા અને મીઠાઈની ભેટ આપવામાં આવશે, તેથી આ બાળકો પણ અત્યંત રોમાંચિત થઈ તેમના દીવડાઓને ખરીદવા આવતા લોકોની રાહ જુએ છે। બાળકોની માતાઓ પણ પોતાના બાળકોના હુન્નરથી અત્યંત ખુશ જોવા મળી રહી છે અને લોકોને આ બાળકોના હાથે તૈયાર થયેલ દીવડા ખરીદી તેઓને પ્રોત્સાહન પૂરું પાડવા અનુરોધ કરી રહી છે। કુદરતના અન્યાયનો ભોગ બનેલ માનસિક દિવ્યાંગ બાળકોના અંધકારમય જીવનમાં પ્રકાશ પર્વ નિમિત્તે તેમના દીવડાઓ ખરીદી તેમને આનંદની અનુભૂતિ કરાવવા સાથે જીવન પથ પર પ્રકાશ પ્રસરાવી તેમને પ્રોત્સાહન પૂરું પાડવા માટે અન્ય લોકો પણ આગળ આવે તે જરૂરી છે। મારું નામ હું સવય પટેલ, હું કલરવનો બાળક છું। હું દિવાળીમાં બધા સ્કૂલે બનાવું છું, અગરબત્તી બનાવું છું, મને આશા છે કે તમે બધા ખરીદશો। હું સૌ હું અંકલેશ્વરથી આવું છું, આ બધા ભરૂચના છે, પણ અમારા બધા છોકરા અહીંયા આવે છે અને અહીંયા કોડિયાનું જે કામ થાય છે દિવાળીમાં, અગરબત્તી થાય છે, પડિયા છે, બધું બહુ અહીંયા તાલીમ મળે છે, પણ અહીંયા જે કોડિયા થાય છે તે તમે જે બહાર લો છો એના કરતાં અમારા છોકરા જે મહેનત કરીને બનાવે છે તે મહેનત કંઈ અલગ જ છે। તે અમે એવું કહીએ છીએ કે તમે જે બહારથી ફેન્સી કોડિયા લો છો એના કરતાં અમારા છોકરા ફેન્સી કોડિયા જે મહેનતથી જે જોખી જોખીને બનાવે છે સારી રીતે, તો તમે એ લેશો તો અમારા છોકરાને પ્રોત્સાહન મળશે કે હું કંઈક કરું તો મને હું આગળ જવા મળશે, સામેવાળી વ્યક્તિની જેમ મને પણ કોઈ બોલાવશે, સન્માન આપશે। એટલે કે તમે આવો અને અમારા કલરવ સ્કૂલના જે અમારા બાળક છે મન બુદ્ધિના એ છોકરાઓના કોડિયા લેશો તો અમને પણ સારું લાગશે, તમને પણ દીવા પ્રગટાવવામાં દિવાળીમાં લાગશે કે અમે કંઈક કામ કર્યું એમ। તો આવો અને અમને અમારી અપીલ છે કે તમે આ કોડિયા લો, પેકિંગ કરી અને વેચાણ માટે એ લોકો તૈયાર થયા હોય છે। આ બાળકોને તમે આ કામ કરતા જુઓ તો તમને એમ જ થાય કે આ બાળકો કેટલા સરસ રીતે કામ કરે છે, એમને આનંદ છે કે અમે જે દીવા બનાવીએ છીએ તે દીવા લોકો ખરીદશે ને એમના ઘરમાં પ્રકાશ થશે, એ પ્રકાશ જે થશે તેવી રીતે એના આવક થકી આ બાળકો પણ પોતાના જીવનમાં પ્રકાશ પાથરવા માટે તત્પર છે અને એને અનુસંધાને કલરવ સંસ્થા દર વર્ષે વિવિધ આકારના કલરના કોડિયા બનાવે છે અને એનું વેચાણ કરે છે। અમને આનંદ છે કે ભરૂચના સામાજિક સંસ્થાઓ, ઉદ્યોગ ગૃહો અને સામાન્ય જનતા તરફથી અમને તે ખરીદવા માટેનો ખૂબ જ સુંદર પ્રતિભાવ મળે છે। આ કોડિયા ખરીદા પછી જે આવક થાય છે ખર્ચ બાદ કરતાં, એમાંથી દિવાળીનું વેકેશન પડવાનું હોય તેના આગલા દિવસે અમે બધા બાળકો માટે
ફટાકડા અને મીઠાઈના પેકેટ લાવીએ છીએ. એવું નથી રાખતા કે આ બાળકે કામ નથી કર્યું એટલે નહીં, બધા જ બાળકોને મીઠાઈ આપવાની અને ફટાકડા ફોડાવી અને અહીંયાથી દિવાળીનું ઉજવણીનું અમે કાર્યક્રમ રાખીએ છીએ. અમે સૌ આશા રાખીએ છીએ કે તમે આ કોડિયા ખરીદશો, તમારા ઘરમાં જે પ્રકાશ પત્ર હશે તેના થકી અમારા બાળકોના આ જીવનની અંદર પણ તમે પ્રોત્સાહન રૂપી પ્રકાશ પાથરશો એવી આશા છે. અત્રેથી હું આપ સૌને અમારા બાળકોએ બનાવેલા રંગબેરંગી કોડિયા ખરીદવા માટે અપીલ કરું છું. આભાર. નમસ્કાર, મેરા નામ ડોક્ટર તેજસ પંડ્યા હૈ, મેં રેડિયેશન ઓન્કોલોજિસ્ટ હું. હમ હર સાલ ઓક્ટોબર મહિને મેં બ્રેસ્ટ કેન્સર અવેરનેસ મંથ સેલિબ્રેટ કરતે હૈ. બ્રેસ્ટ કેન્સર અવેરનેસ મંથ મેં હમ જિસમે તરહ તરહ કી હમ પેશન્ટ એંગેજમેન્ટ એક્ટિવિટીઝ કરતે હૈ, જિસમે સે પેશન્ટ એજ્યુકેશન ઇઝ વન ઓફ ધી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ એક્ટિવિટી. બ્રેસ્ટ કેન્સર મહિલાઓ મેં હોને વાલા સબસે કોમન કેન્સર હૈ પૂરી દુનિયા મેં, ઓર જબ હમ ભારત કી બાત કરે તબ ભી હર 9 મેં સે એક મહિલા કભી ના કભી અપને આયુ મેં બ્રેસ્ટ કેન્સર કી શિકાર હો સકતી હૈ. બ્રેસ્ટ કેન્સર હોને કે કુછ ઇમ્પોર્ટન્ટ રિસ્ક ફેક્ટર્સ જૈસે કે એજ, જેન્ડર, ફિઝિકલ એક્ટિવિટી, મેન્સ્ટ્રુઅલ હિસ્ટ્રી, ફેમિલી હિસ્ટ્રી, હિસ્ટ્રી ઓફ સ્મોકિંગ એન્ડ આલ્કોહોલ કન્ઝપ્શન, યે સબ બહોત કોમન રિસ્ક ફેક્ટર હૈ. જિસમે સે કુછ રિસ્ક ફેક્ટર્સ મોડિફાયેબલ હૈ, જૈસે કે હમ અગર એક્ટિવ રહેંગે, ફિઝિકલ એક્ટિવિટી હમારી અચ્છી હોગી તો બ્રેસ્ટ કેન્સર હોને કે ચાન્સીસ કમ હૈ. અગર હમારી ઓબેસિટી કમ હોગી યાને કે હમ સ્થૂલતા હમારે શરીર મેં કમ હોગી તો બ્રેસ્ટ કેન્સર હોને કે ચાન્સીસ કમ હૈ. કુછ રિસ્ક ફેક્ટર્સ મોડિફાયેબલ નહીં હૈ, જૈસે કે ઉમર, 40 સાલ સે જ્યાદા કી ઉમર વાલી મહિલાઓ મેં બ્રેસ્ટ કેન્સર હોને કે ચાન્સીસ જ્યાદા હોતે હૈ કમ્પેર્ડ ટુ ધેર મેલ કાઉન્ટરપાર્ટ્સ. જિનકી ફેમિલી મેં કોઈ બ્રેસ્ટ કેન્સર કી યા ઓવેરિયન કેન્સર કી હિસ્ટ્રી હો, ઉનકો બ્રેસ્ટ કેન્સર હોને કે ચાન્સીસ જ્યાદા હોતે હૈ. જિનકો મેન્સિસ અર્લી યાને 12 સાલ સે કમ કી ઉમર મેં મેન્સિસ આ ગયે હો, ઉનકો બ્રેસ્ટ કેન્સર હોને કે ચાન્સીસ જ્યાદા હોતે હૈ. જિન્હોને પ્રેગ્નન્સી યાને કે ડિલિવરી જિનકી લેટ એજ મેં હોતી હૈ, ઉનકો બ્રેસ્ટ કેન્સર હોને કે ચાન્સીસ જ્યાદા હોતે હૈ. 40 સાલ સે જ્યાદા ઉમર કી મહિલાઓ કો અપને બ્રેસ્ટ કા સેલ્ફ બ્રેસ્ટ એક્ઝામિનેશન કરના ચાહીએ, જિસકે બહોત સારે વિડીયોઝ ઓનલાઈન અવેલેબલ હૈ ઓર હમારે વેબસાઇટ પે ભી આપ આકે દેખ સકતે હો. ઓર હર સાલ મેં એક બાર આપકો ક્લિનિકલ બ્રેસ્ટ એક્ઝામિનેશન કરવાને કે લિયે અપને નિયરેસ્ટ ઓન્કોલોજી સેન્ટર મેં યા નિયરેસ્ટ કોઈ ભી ડોક્ટર કે પાસ જાના ચાહીએ. 40 સાલ સે જ્યાદા કી ઉમર કી મહિલાઓ કો સાલ મેં એક બાર અપના મેમોગ્રાફી ટેસ્ટ ભી કરવાના ચાહીએ ઓર કોઈ ભી નિયરેસ્ટ ઓન્કોલોજી સેન્ટર મેં જાકે ઓન્કોલોજિસ્ટ કો દિખાના ચાહીએ. જયાબેન મોદી કેન્સર સેન્ટર મેં હમારે પાસ બ્રેસ્ટ કેન્સર મેનેજમેન્ટ કે લિયે જીતની ભી અત્યાધુનિક સુવિધાએ હોની ચાહીએ વો સબ અવેલેબલ હૈ. સ્લામ અલેકુમ, મુસ્લિમ મહિલા છું, મારું નામ પેપરવાલા હુસનાબેન છે. હું કેન્સરની મરીજ છું, મારી છાતીના બાજુમાં એક ગાંઠ છે, તો એ ગાંઠની ટ્રીટમેન્ટ મારી જયાબેન મોદી હોસ્પિટલમાં ટ્રીટમેન્ટ થઈ રહી છે. ટ્રીટમેન્ટ બહુ સારી રીતે ચાલી રહી છે, હમણાં બહુ સારી રીતે ચાલી રહી છે. ઇન્શાલ્લાહ આગળ પણ સારી ચાલે એવી માલિકથી પ્રાર્થના કરું છું ને દુઆ કરું છું. તો બધી મહિલાઓને હું જાગૃત કરવા માગું છું કે તમે પણ આવા કોઈ પણ નાના મોટા પ્રોબ્લેમ હોય તો એને લાઈફો ના કરશો, એને જલ્દીથી જલ્દીથી ડૉક્ટરની મુલાકાત લો, એની ટ્રીટમેન્ટ કરાવો ને એનું સોલ્યુશન જલ્દીથી જલ્દીથી લાવો. એ મારો ખાસ મેસેજ છે બધી મહિલાઓ માટે. રાજપીપળાના વેપારી યુવા નીરજ પટેલનો અનોખો પક્ષી પ્રેમ જોવા મળ્યો. નવરાત્રી પર્વે મંદિરે પધરાવાતા હજારો માતાજીના ગરબામાંથી ચકલીના માળા બનાવવાનું અનોખું સેવા કાર્ય નીરજ પટેલે કરી અને છેલ્લા 5 વર્ષમાં 10,000થી વધારે માળા બનાવી વિતરિત કર્યા છે. રાજપીપળા હરસિદ્ધિ માતાના મંદિરે નવરાત્રીમાં માતાજીની આરાધના કરવા માટે કાણાવાળા માટીના ગરબા કે ગરબીનો ઉપયોગ કરતા હોય છે. બાધાના ખુશીના ગરબા આઠમને દિવસે માઈ ભક્તો ભારે શ્રદ્ધાપૂર્વક મંદિરે મૂકી જતા હોય છે. હજારોની સંખ્યામાં ગરબાનું શ્રદ્ધાપૂર્વક નદીમાં વિસર્જન કરી દેવાય છે, ત્યારે નવરાત્રી બાદ બિન ઉપયોગી થઈ જતા આ ગરબા કે ગરબીનો સદઉપયોગ રાજપીપળાના યુવાન નીરજ પટેલે કરી અને વપરાશ વિના પડી રહેલ ગરબામાંથી ચકલીના માળા બનાવી તેને લોકોને વિનામૂલ્ય આપવામાં આવે છે. ચાલુ વર્ષે 2,100 જેટલા માળા લોકો સુધી પહોંચાડવામાં આવ્યા છે, જ્યારે અત્યાર સુધીમાં 10,000થી વધારે માળાનું નિર્માણ કરાયું છે. નર્મદા જિલ્લાના રાજપીપળા શહેરમાં ઇલેક્ટ્રોનિક વસ્તુઓનો વ્યવસાય કરતા નીરજ પટેલ અને અનેક રીતે સેવાકીય કાર્ય કરી રહ્યા છે.
ઉત્તરાયણમાં લોકોને બાઇક પર ગાર્ડ લગાડી આપે ત્યારે કોઈકવાર મહેંદી હરીફાઈ રાખે, પ્લાસ્ટિક એકત્રીકરણ કરી જેનો નિકાલ કરે, આવા અવનવા પ્રયોગો કરતા રહે છે. છેલ્લા 5 વર્ષથી માતાજીના ગરબાના પક્ષીના ઘર બનાવે અને મફત વિતરણ કરે એવા અત્યાર સુધી 10,000 માળા બનાવી લોકોમાં વિતરણ કરી ચૂક્યા છે. આ વર્ષે 2100 જેટલા ગરબા લાવી જાતે કાપી અને તાર લગાવી માળા બનાવી લોકોને આપ્યા અને ઘરે ખેતરોમાં ઝાડ પર ઊંચે લગાડવામાં આવે જેથી પક્ષીઓ આશરો મેળવે છે, ચકલીઓ માળા બનાવે છે. લુપ્ત થતી જતી ચકલીઓની સંખ્યા પણ એનાથી વધી રહી છે. આ અંગે નીરજ પટેલ જણાવે છે કે 5 વર્ષથી ગરબાઓ એકત્ર કરી રહ્યો છું. નવરાત્રી મેળા બાદ બધા માઈ ભક્તો માતાજીના શણગારેલા ગરબા મંદિરે છોડી જતા હોય છે. મંદિરના સંચાલકોને માતાજીના ગરબા નદીમાં પધરાવી દેવા પડે તેવી સ્થિતિ હતી. એ બાબતે મારા ધ્યાન પર આવતા મેં તેમાંથી ચકલીના માળા બનાવવાનું શરૂ કર્યું છે. મંદિરોમાંથી ગરબાને ટેમ્પામાં ભરીને મારી દુકાને લાવું છું અને બાદમાં તેમાંથી ચકલી માળા બનાવીએ છીએ. આ કાર્યમાં છેલ્લા 7-8 વર્ષથી હાથ લીધેલું છે. જે પણ લોકો જે આપણા સ્થાનિકો છે માતાજીના જે સ્થાપના કરે છે ગરબા કરે એ હરસુદ્ધિ માતાએ રમતા મૂકી જાય છે. ત્યાર પછી જે માતાજીનું કાર્યાલય છે એને એ વિસર્જિત કરે છે. બટ અમે એમાંથી વેસ્ટમાંથી વેસ્ટ બનાવીને પક્ષીઓ માટેના જે માળા બનાવી રહ્યા છે, જે ગરબા હોય છે એમાં માર્બલ કટરથી અમે હોલ કરીને તાર વ્યવસ્થિત લગાડીને અમે એને પક્ષીના માળામાં કન્વર્ટ કરી રહ્યા છીએ. અચ્છા, વિતરણ કરો છો? અમે જેટલા પણ માળા બનાવીએ છીએ મોસ્ટલી શહેરીજનો એ લોકો લઈ જાય છે અને સાથે અમે વધેલા જે માળા છે એને ઝાડ પર કે ઘરો પર અમે જાતે જ લખાવી દઈએ છીએ. તો જેને કારણે શું છે કે જે આજકાલ જંગલ કપાઈને જે ઘરો બની રહ્યા છે તો એની જગ્યા જે આપણે એમની જગ્યા લઈ રહ્યા છીએ કહી કહી રહીએ તો એમને પણ એક વસવાટ મળી રહે એવો પ્રયત્ન કરીએ છીએ. છેલ્લા ઘણા સમયથી જે અમે આ કાર્ય કરી રહ્યા છીએ એમાં અમે એટલું ફીલ કર્યું કે જેટલા પણ માળા મેં બનાવ્યા એમાં ચકલી જે પ્રજાતિ ઘટતી જાય છે, જે બહુ ઓછી જોવા મળતી હતી તે હવે દિવસે દિવસે વધી રહી છે અને એમાં ચકલીના માળા પણ બનતા જાય છે અને બચ્ચાઓ પણ થાય છે જેનો અમને ઘણો આનંદ પણ છે. ભરૂચના સેવાશ્રમ રોડનો એક મોટો હિસ્સો વાહન વ્યવહાર માટે ખોલી નાખવામાં આવતા વાહન ચાલકોએ રાહત અનુભવી. ચોમાસામાં ભરૂચના રસ્તાઓની હાલત બદતર બની હતી. મોટાભાગના રસ્તા બિસ્માર બનતા પ્રજાએ ભારે ઉહાપોહ મચાવ્યો હતો. લોકોના રોષને જોતા લાખોની ગ્રાન્ટ ફાળવી રસ્તાઓનું રિપેરિંગ અને રિનોવેશન શરૂ કરાયું છે. સેવાશ્રમ રોડને બનાવવા માટે 15 દિવસ માટે રસ્તો બંધ કરી પહોળો કરવા સાથે સારી ગુણવત્તાનો બનાવવાની મોટાભાગની કામગીરી પૂર્ણ થતાં આજથી આ માર્ગ વાહન વ્યવહાર માટે શરૂ કરવામાં આવ્યો છે. 15 દિવસ સુધી ડાયવર્ઝન આપવાના કારણે લોકોએ ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. આ રસ્તો RCC બેઝ સાથે પેવર બ્લોક દ્વારા બનાવવામાં આવ્યો છે. આ સાથે રસ્તો પહોળો કરવામાં આવતા ટ્રાફિકની સમસ્યા હળવી બનવાની આશા સેવાઈ રહી છે. હાલમાં ICICI બેંકથી પ્રાથમિક મિશ્ર શાળા સુધીનો માર્ગ ખોલવામાં આવ્યો છે, જે બાદ આગામી 3-4 દિવસમાં આગામી બાકીની કામગીરી પૂર્ણ થતાં સેવાશ્રમ રોડ વાહન વ્યવહાર માટે સંપૂર્ણપણે ખુલ્લો મૂકવામાં આવશે. આગામી દિવસોમાં ભરૂચ શહેરના અન્ય માર્ગોના નવીનીકરણની કામગીરી પણ શરૂ કરવામાં આવનાર છે તેમ પાલિકા પ્રમુખ તેમજ કારોબારી ચેરમેને જણાવી પડેલ હાર મારી બદલશામાં પણ માંગી જાળવણી માટેની પણ અપીલ કરી છે. પૂર્ણ કરવામાં આવ્યો છે અને એ રોડ ખુલ્લો મૂકવામાં આવ્યો છે અને ભરૂચ નગરપાલિકા વિસ્તારમાં જે મુખ્ય રસ્તા છે એ રસ્તાનું આજ રોજથી અમે પેચવર્કનું કામ પણ ચાલુ કરવામાં આવ્યું છે. દિવાળી સુધીમાં એ કામ અમે પૂર્ણ કરીશું અને જે મુખ્ય રસ્તાઓ છે એનું નવીનીકરણ માટે પણ અમે દરખાસ્ત મોકલી છે, એની મંજૂરી આવશે એટલે ટૂંક જ સમયમાં એ કામ પણ અમે પૂર્ણ કરીશું. અને આઇકોનિક રોડનું પણ પ્લાનિંગ કરી દીધું છે, એ રોડ પણ દિવાળી પછી ટૂંક જ સમયમાં એ રોડનું પણ અમે નવીનીકરણ કરવા જઈ રહ્યા છે. અને આ બાબતે જો પબ્લિકને દિવાળી ટાઈમમાં કે દુકાનદારોને કઈ તકલીફ પડી હોય તો નગરપાલિકા પ્રમુખ તરીકે હું ક્ષમા માંગુ છું અને આપે અમને જે ખૂબ સહકાર આપ્યા બદલ આપનો આભાર માનું છું. આ જે રોડ અમે અવર જવર માટે અત્યારે કામ ચાલુ હોય બંધ કરેલો તેમાં વેપારી વર્ગને અને પ્રજાને જે તકલીફ પડી છે તેના માટે અમે ક્ષમા માંગીએ છીએ. અગાઉનું જે કામ હજુ બાકી છે કલા મંદિર સુધીનું એક કે 2 દિવસમાં એ પણ કામ પૂર્ણ કરવામાં આવશે, પરંતુ દિવાળીનો સમય હોય વેપારીઓને તકલીફ ના પડે તે માટે અમે ગુજરાતી પ્રાથમિક શાળા સુધી અમે રોડ ખુલ્લો કરી દેવામાં આવેલો છે. મારી પ્રજાને અને વેપારીઓને એ જ વિનંતી છે કે રસ્તો સારો બનેલો છે, ત્યાં ઘડી કોઈ પણ જાતનું દબાણ કે એ ના કરે જેથી કરીને રસ્તાની અવર જવર માટે સુવિધા રહે. બીજું, નગરપાલિકા દ્વારા પણ અગાઉ બીજા ઘણા રોડ છે કે જેને મંજૂરીમાં મૂકવામાં આવેલા છે, જે 5 બત્તીથી વેલફેર અને બંબાખાના સુધીનો રોડની પણ મંજૂરી માટે મૂકી દેવામાં સરકારશ્રીમાં મંજૂરીમાં મૂકી દેવામાં આવેલો છે. થોડા સમયમાં એની મંજૂરી મળે એ કામ પણ શરૂ કરવામાં આવશે. આઇકોનિક રોડ જે ભોલાવ બ્રિજથી નીચે ઉતરતા મામલતદાર ઓફિસથી કલેક્ટર ઓફિસ સુધીનો શક્તિનાથ સુધીનો રોડ પણ મંજૂરીમાં મૂકેલો છે, તે પણ થોડા સમયમાં મંજૂરી મળશે તો મંજૂરી મળી જશે અને કામ શરૂ કરવામાં આવશે. આ તમામ રોડનું નવીનીકરણ થવા જઈ રહ્યું છે. મારી
અમુક માણસોને વિનંતી છે કે આ કામની મંજૂરી આપ સુધી મળે છે અને તમે ડેલિગેશન લઈ અને પોતે ક્રેડિટ લેવા માટે અહીં આગળ ડેલિગેશન લઈને આવો છો, તો મહેરબાની કરીને આવા સારા કામમાં સહભાગી બનો, આવા ડેલિગેશન લઈ અને પોતાની ક્રેડિટ બનાવવા કરતા પ્રજાના તમે સહભાગી બનો તેવી મારી વિનંતી છે. અત્રે ઉલ્લેખનીય છે કે મહત્વના ગણાતા સેવાશ્રમ રોડના સમારકામની કામગીરીનું 2-3 વખત ખાતમુહૂર્ત કર્યા બાદ આજથી અડધો રોડ ખુલ્લો મૂકવામાં આવ્યો છે. આ સમયગાળામાં 1 ધારાસભ્ય અને 2 પ્રમુખ બદલાઈ ગયા છે, ત્યારે આ રોડની કાયાપલટ હવે થઈ કેવી તે જોવાનું રહેશે. અંકલેશ્વરમાં મોડી રાત્રે ચાલુ વરસાદમાં રોડની કામગીરી કરવામાં આવતા અંકલેશ્વર કોંગ્રેસના યુવા નેતા સોએબ ઝઘડિયાવાલા કામગીરી અંગે સવાલ પૂછતા કોન્ટ્રાક્ટર પર જગ્યા છોડી ભાગી છૂટ્યા હતા. હજુ ચોમાસાની વિદાય થઈ રહી નથી, પણ તંત્ર દ્વારા ચોમાસામાં બિસ્માર બનેલ રસ્તાઓના નવીનીકરણની કામગીરી વરસાદની આગાહીને ધ્યાને લઈ કરવામાં આવી રહી છે. પણ અંકલેશ્વરમાં આવી કોઈ વરસાદની ચિંતા ન હોય અને પ્રજાના પડસેવા રૂપી વેરાના રૂપિયા વેડફી નાખવાનું આયોજન કરાયું હોય તે રીતે ગત રાત્રે વરસતા વરસાદમાં રોડ બનાવવાની કામગીરી નિયત કરાયેલ સમય મુજબ હાથ ધરવામાં આવી હતી. આ અક્કલનું પ્રદર્શન કરતી કામગીરી જોઈ અંકલેશ્વર કોંગ્રેસના યુવા નેતા સોએબ ઝઘડિયાવાલાએ સ્થળ પર કામગીરી અંગે સવાલ પૂછતા કોન્ટ્રાક્ટર પર જગ્યા છોડી ભાગી છૂટ્યા હતા, તો સત્તાધીશો પણ આ બાબતે મૌન જોવા મળ્યા. આ રીતે વરસતા વરસાદમાં રોડની કામગીરી કરવામાં આવતા ગુણવત્તા સામે સવાલ ઉભા થઈ રહ્યા છે, ત્યારે સત્તાધીશો તેમજ જવાબદાર અધિકારી આવી બાબતો પર ધ્યાન આપે તે આવશ્યક છે. હવે આ વરસાદની અંદર પાણીમાં તમે રોડ બનાવવા માટે અહીંયા આવ્યા છો પેચ વર્ક કરવા માટે, તો વરસાદમાં ટકશે ખરી પેચ વર્ક? કામ તો ચાલુ કરાવો છો ને એમ કહો, વરસાદ ભલે પછી આવ્યો તો તમે આવી રીતે આવી રીતે કામ કરશો તો પછી ગામની અંદર રોડ થોડી નાખે મારા ભાઈ, તમે તો શું છે 15 દિવસ પછી પાછો તમને કોન્ટ્રાક્ટ મળશે પેચવર્ક મારવાનો. તમારે તો પૈસા બનાવવાના છે અને અહીં પ્રજાના પૈસાના ધુમારા થવાના છે. હમણાં 12 વાગે લોકો હોઈ ગયા છે ત્યારે તમે આ વરસાદની અંદર બનાવવા માટે આવ્યા છો? થોડુંક તો માનવતા જેવું રાખો યાર, ગામ આખું ધૂળની અંદર કૂદે છે ત્યારે તમને તો યાદ નથી આવતું તડકામાં કે વરસાદના માહોલમાં તમે આ વરસાદ ચાલુ છે તમે બનાવવા માટે આવ્યા? કામ બંધ થઈ જવું જોઈએ હમણાં. હવે ભરૂચ તરફ ડીઝલ ભરેલ આવી રહેલું ટેન્કરમાં ભરૂચના જંબુસર ઓવરબ્રિજ પર અચાનક આગ ભભૂકી ઉડતા ડ્રાઈવરે સમય સૂચકતા વાપરી ઉતરી ગયો હતો. આ અંગેની જાણ ભરૂચ પાલિકા ફાયર બ્રિગેડને કરવામાં આવતા ફાયર ટેન્ડરો સાથે જવાનોએ દોડી જઈ ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો.
દહેજથી 40,000 લીટર ડીઝલ ભરીને એક ટેન્કર ભરૂચ તરફ સાંજના સમયે આવી રહ્યું હતું. તે દરમિયાન જંબુસર ચોકડી પાસે ઓવરબ્રિજ પર ટેન્કરમાંથી અચાનક ધુમાડા નીકળવા લાગ્યા હતા, જે જોતા જ ટેન્કર ચાલક સમય સૂચકતા વાપરીને નીચે ઉતરી ગયો હતો. આ દરમિયાન આગ વિકરાળ સ્વરૂપ ધારણ કરતા ધુમાડાના ગોટે ગોટા નીકળવા લાગતા ગભરાટ પ્રસરી ગયો હતો. લોકો પણ ભેગા થઈ ગયા હતા અને ટ્રાફિક જામ થવા સાથે પોલીસ કાફલો પણ દોડી આવ્યો હતો. આગની જાણ ભરૂચ પાલિકા ફાયર બ્રિગેડને કરવામાં આવતા ચીફ ફાયર ઓફિસર ચિરાગ ગઢવી તેઓની ટીમ સાથે બે ફાયર ટેન્ડર સાથે દોડી ગયા હતા, તો જીએનએફસીમાંથી પણ એક ફાયર ટેન્ડર આવી જતા પાણીનો મારો ચલાવી ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો. સદનસીબે આગમાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી. गाड़ी में चलती चलती में कैसे लगा कुछ पता नहीं, जैसे उतर के देख रहा हूँ तो बाटला लाया मारा है, बाटला से नहीं पूरा कवर किया है अभी. और अपने पास कोई अफसर नहीं फोन करने की भाई. तो आप कहाँ से अभी आ रहे हैं? जामनगर से आए? हाँ, जामनगर से बाईपास से आया, इधर एक्सप्रेस से उतरा, वहाँ ठंडा किया गाड़ी, उसके बाद वहाँ से चला ऐसे यहाँ आया. ऊपर चढ़ रहा हूँ, धुआं निकल रहा है. तो अभी आप जामनगर जा रहे थे? जामनगर से आए? नहीं, जामनगर से आया हूँ, कोरबा जा रहा हूँ. आज रोज भरूच शहर खाते જંબુસર બાયપાસ રોડ ઉપર આવેલ બ્રિજ પાસે એક ડીઝલ ભરેલા ટેન્કરમાં અચાનક અગમ્ય કારણોસર આગ લાગવાનો બનાવ બન્યો હતો, જેના પગલે રાહદારીઓ દ્વારા ભરૂચ ફાયર કંટ્રોલ રૂમને જાણ કરાતા ભરૂચ ફાયર બ્રિગેડની બે ગાડી તેમજ એક જીએનએફસીની એમ ત્રણ ગાડીઓની મદદથી આગને સંપૂર્ણ કાબૂમાં લીધેલ છે, તેમજ સ્થળ ઉપર કોઈ જાનહાનિ કે ઈજાના અહેવાલ નથી અને સિચ્યુએશન અંડર કંટ્રોલમાં છે. કઈ કંપનીનું ટેન્કર હતું? નાયરા કંપનીનું ડીઝલ ભરેલું ટેન્કર છે, મુરલીધર ટ્રાન્સપ્લાન્ટ જામનગરની ગાડી છે. અંકલેશ્વરના મહાવીર ટર્નિંગ પાસે બેકાબુ કાર ચાલકે મોપેડ અને બાઇકને અડફેટે લેતા બંને વાહનો પર સવાર લોકોને ઈજા થઈ હતી. અંકલેશ્વર ભરૂચ જૂના નેશનલ હાઈવે ઉપર આવેલ મહાવીર ટર્નિંગ પાસે સુરત પાર્સિંગની બેકાબુ કાર ચાલકે મોપેડ અને બાઇકને અડફેટે લીધા બાદ એંગલ સાથે ભટકાતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં બંને દ્વિચક્રી વાહન ચાલકોને ઇજાઓ પહોંચી હતી. ઇજાઓને પગલે ઇજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર માટે 108ની સેવાની મદદ વડે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે અકસ્માત સર્જી કાર ચાલક ફરાર થઈ ગયો હતો. અકસ્માત સર્જનાર ચાલક ગેરેજ ઉપર કામ કરતો હોવાનું જાણવા મળ્યું હતું અને તે વાહન ચેક કરવા માટે નીકળ્યો હોવાનું જાણવા મળ્યું છે. અકસ્માત બાદ રોષે ભરાયેલા લોકોએ કારના કાચ પણ તોડી નાખ્યા. બનાવની જાણ થતાની સાથે જ પોલીસનો કાફલો પણ ઘટનાસ્થળે દોડી આવ્યો હતો અને તપાસ શરૂ કરી હતી. અંકલેશ્વર ઓએનજીસી વર્કશોપ સામે માનસી હોન્ડા શોરૂમની બાજુમાં આવેલ ગેરેજમાંથી વિદેશી દારૂના જથ્થા સાથે કુખ્યાત બુટલેગર સહિત બે આરોપીની એ ડિવિઝન પોલીસે ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે દરમિયાન બાતમી મળી હતી કે અંકલેશ્વર ઓએનજીસી વર્કશોપ સામે માનસી હોન્ડા શોરૂમની બાજુમાં આવેલ ગેરેજની કેબિનમાં કલ્પેશ ઉર્ફે કલ્પો સંજય સોમૈયા વિદેશી દારૂનું વેચાણ કરે છે, જે બાતમીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા. પોલીસે સ્થળ પરથી વિદેશી દારૂના 24 નંગ પાઉચ મળી કુલ 2400નો મુદ્દામાલ કબજે કરી કુખ્યાત બુટલેગર ઇમરાન ઉર્ફે મરઘી દિલાવરશા દિવાન અને કલ્પેશ સોમૈયાને ઝડપી પાડી તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અંકલેશ્વર તાલુકાના સામર ગ્રામ પંચાયત ખાતે અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ સોસાયટી સંચાલિત શ્રીમતી જહાબેન મોદી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ અને એશિયન પેઇન્ટ્સના સંયુક્ત ઉપક્રમે નિઃશુલ્ક આંખ રોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં જરૂરિયાતમંદ લોકોને નિઃશુલ્ક ચશ્મા પણ આપવામાં આવ્યા હતા. આ કેમ્પમાં આંખ રોગના નિષ્ણાંત અને હોસ્પિટલના સ્ટાફ દ્વારા દર્દીઓની તપાસણી કરવામાં આવી હતી. દવાઓ અને આંખના ટીપા પણ નિઃશુલ્ક આપવામાં આવ્યા હતા. સામોર તથા આસપાસના ગ્રામ્ય વિસ્તારમાંથી મોટી સંખ્યામાં લોકોએ આ કેમ્પનો લાભ લીધો હતો. લોકોના ચહેરા ઉપર એક સંતોષજનક સ્મિત ઉભરી આવ્યું હતું. આ કેમ્પ સફળ કરવામાં CSR ભાગરૂપે એશિયન પેઇન્ટ દ્વારા કેમ્પનું આયોજન થયું હતું, તેમજ એશિયન પેઇન્ટ્સના માનનીય મેનેજર સિનિયર મેનેજર અને તેમના સ્ટાફે અચૂક
હાજરી આપી હતી તથા ગામના સરપંચ કિરણભાઈ વસાવાને તલાટી જયેશભાઈ વસાવાના સહયોગથી લોકોએ આ કેમ્પનો લાભ લઈ શક્યા હતા. જયાબેન મોદી સ્પેશિયાલિટી હોસ્પિટલ વતી આ કેમ્પનું સંચાલન કરવામાં આવ્યું હતું. આજરોજ સામોર ગ્રામ પંચાયત ખાતે એસએમપેન અને શ્રીમતી જયાબેન મોદી હોસ્પિટલ દ્વારા આંખોના કેમ્પનું આયોજન કરેલ છે, જેમાં મોતિયા, છારી, વેલ વગેરેનો તપાસ કરવામાં આવે છે અને જરૂર જરાય તો એમને ચશ્મા પણ આપવામાં આવે છે તથા ઓપરેશનનું પણ આયોજન કરેલું છે. તો આ સર્વે સેવા એમના તરફથી ફ્રીમાં કરવામાં આવશે. રોજ તારીખ 19 ઓક્ટોબર 2024 ના રોજ ગ્રામ પંચાયત સામોર અને આયુષ્માન આરોગ્ય મંદિર સામોર દ્વારા સંયુક્ત ઉપક્રમે જયાબેન મોદી હોસ્પિટલ સાથે ટાઈઅપ કરી અને આંખના રોગોના નિષ્ણાંતને અહીંયા ઉપસ્થિત રાખી અને આંખના રોગોનું નિદાનનો કેમ્પ એક રાખવામાં આવેલો છે. સાથે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર માંડવાના મેડિકલ ઓફિસર શ્રી ડૉક્ટર કૃપા મેડમ પણ અહીંયા ઉપસ્થિત છે, જેમની સાથે આપણે ગ્રામ પંચાયત સામોર તથા એની આસપાસના તમામ લાભાર્થીઓ તેમનો પણ મેડિકલ કેમ્પ કહેતા કે આયુષ્માન આરોગ્ય મેળો એ પણ આજે આપણે સાથે કરેલો છે, જેની અંદર લગભગ 200 કરતાં વધુ લાભાર્થીઓએ આ મેળાનો લાભ લીધો છે. તો આ તબક્કે હું સામોર ગ્રામ પંચાયતના સરપંચ શ્રી અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર માંડવાના મેડિકલ ઓફિસર શ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું કે જેમણે આ ખૂબ જ સરસ મેળાનું અહીંયા આયોજન કરી અને ગામ લોકોને સેવા પૂરી પાડી છે. શ્રીમતી જયાબેન મોદી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ અને એશિયન પેઇન્ટના સંયુક્ત ઉપક્રમે મફત આંખ રોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આપણે અહીંયા સામોર ગામમાં કેમ્પ રાખ્યો છે, જેમાં પેશન્ટ જે પણ આવશે એમને આપણે ફ્રી ચશ્મા, ફ્રી દવા, સાથે કોઈ પણ જેમને કેટરેક હોય અથવા વેલ હોય, છારી હોય, આંખની સંબંધિત કોઈ પણ ઓપરેશન હોય આપણે મફત કરી આપવામાં આવશે. અહીંયા ગ્રામ પંચાયત ખાતે આપણે કેમ્પ રાખેલ છે, જેમાં આપણને ગામનો ઘણો સપોર્ટ મળ્યો છે. બીજું કે ગવર્મેન્ટ સ્ટાફ તરફથી પણ અહીંયા એક નાનકડું ચેકઅપ રાખવામાં આવ્યું છે, એટલે એમનો પણ ખાસો સહકાર મળ્યો છે. ભવિષ્યમાં એવા કેમ્પ થતા રહેતા હોય છે અને આ સમાજ માટે એક બહુ જરૂરી છે, જેથી સમાજમાં ગરીબ વર્ગના લોકોને આનો લાભ મળે અને તેઓ પોતાના જે એમને તકલીફ પડે છે એમાંથી તેઓ બહાર આવી શકે. તો ભવિષ્યમાં એવા કેમ્પ થતા રહે એવા હું બીજા CSR કોર્પોરેટ્સ અને બીજી બીજી સંસ્થાઓને વિનંતી કરીશ કે આવા કેમ્પ કરતા રહે જેથી લોકોને ફાયદા થાય. ધન્યવાદ. હેલો ભરૂચ, આજે હું આવી છું અંકલેશ્વરના ગડખોલ પાટિયા પાસે આવેલ ગ્રીનરી ગ્રીન્સ રેસ્ટોરન્ટ પર. અહીંયા તમને પંજાબી, ચાઇનીઝ અને સાઉથ ઇન્ડિયનની અલગ અલગ વેરાયટી ઓફ ડિશિસ મળી જશે અને સાથે જ ટેસ્ટી પાણીપુરી, ચાટ, કરારી રોટી અને સિઝલિંગ હોટ સિઝલર જેવી ફૂડ આઇટમ્સ પણ મળી જશે. ફૂડના ટેસ્ટથી લઈને હાઇજીન, પ્લેઝન્ટ એમ્બિયન્સ, વેલ ટ્રેન્ડ સ્ટાફ, ફૂડની ફાસ્ટ સર્વિસીસ અહીંયા પ્રોવાઈડ કરવામાં આવે છે. આ બધું જ આ રેસ્ટોરન્ટને લંચ અને ડિનર માટે એક પરફેક્ટ પ્લેસ બનાવે છે. ગ્રીનરી ગ્રીન્સમાં છે પાર્ટી હોલ, જે બર્થડે પાર્ટી, ફેમિલી ફંક્શન્સ, કોર્પોરેટ ડિનર જેવા નાના મોટા બધા જ ફંક્શન્સ માટે સુટેબલ છે અને કોર્પોરેટ ઇવેન્ટ માટે 1500 થી 2000 સુધીની ગેસ્ટ કેપેસિટી વાળો લોન એરિયા પણ છે. એન્ડ ધ બેસ્ટ પાર્ટ, નાના બાળકો સાથે તમે અહીંયા આવો તો એમના મનોરંજન માટે અહીંયા ચિલ્ડ્રન પ્લે એરિયા પણ છે અને સાથે ફ્રી પાર્કિંગની ફેસિલિટી પણ અવેલેબલ છે. તો આજે જ તમારી ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે વિઝિટ કરો ગ્રીનરી ગ્રીન્સ રેસ્ટોરન્ટ. Greenery Greens Restaurant at Rivera Sweet Farm beside Samrajya Society near Gadkhol Patia, Old National Highway 8, Ankleshwar. અંકલેશ્વર એઆઈ હોલ ખાતે યુપીએડ યુનિવર્સિટી દીક્ષાંત સમારોહમાં 340 થી વધુ સ્નાતકોની સિદ્ધિઓની ઉજવણી કરી હતી, જેમાં ભરૂચની દીકરીને પણ ગોલ્ડ મેડલથી સન્માનિત કરવામાં આવતા પરિવારમાં હર્ષની લાગણી ફેલાઈ જવા પામી છે. જૂન 2021માં સ્થપાયેલી યુપીએલ યુનિવર્સિટી ઓફ સસ્ટેનેબલ ટેકનોલોજી પ્રતિબદ્ધતાની દીવાદાંડી તરીકે ઉભી છે અને રાસાયણિક ટેકનોલોજી, પર્યાવરણીય વિજ્ઞાન અને સસ્ટેનેબલ ઇનોવેશન જેવા ક્ષેત્રોમાં વિવિધ અભ્યાસક્રમો ચલાવે છે. અંકલેશ્વર સ્થિત એઆઈએ હોલ ખાતે યુપીએલ યુનિવર્સિટી દ્વારા સેકન્ડ કોન્વોકેશન સેમિનારનું આયોજન કરવામાં આવ્યું, જેમાં 340 સ્નાતકોની સિદ્ધિઓની ઉજવણી કરવામાં આવી, જેમાં ભરૂચના જાડેશ્વર રોડ પર જ્યોતિનગર પાસે રહેતી શર્મા પરિવારની દીકરી રિયા શર્માને પણ માસ્ટર ઓફ એન્વાયરમેન્ટલ મેનેજમેન્ટમાં ડિગ્રી સાથે ગોલ્ડ મેડલ મેળવ્યો છે. રિયા શર્માને ઉપસ્થિત યુપીએલના ઉપાધ્યક્ષ સાંદ્રા શ્રોફના હસ્તે ગોલ્ડ મેડલ તેમજ પ્રમાણપત્ર આપવામાં આવ્યા હતા.
શર્મા પરિવારની દીકરી રિયાએ ગોલ્ડ મેડલ મેળવતા રિયાએ તેનો આ પ્રથમ ગોલ્ડ મેડલ હોવાનું જણાવી અત્યંત ખુશી થઈ હોવાનું જણાવ્યું હતું. રિયાના માતા લતાબેને પણ દીકરીની સિદ્ધિ બદલ ખુશી વ્યક્ત કરી ઉજ્જવળ કારકિર્દીની શુભેચ્છા પાઠવી હતી. નમસ્કાર, મારું નામ લતાબેન પૂનમચંદ શર્મા છે. મારી દીકરી રિયા પૂનમચંદ શર્મા, જે યુપીએલ યુનિવર્સિટી વાલિયા ખાતે એન્વાયરમેન્ટ સાયન્સ એન્ડ ટેકનોલોજીનો કોર્સ કરતી હતી, જેમાં એને કાલે એઆઈએ હોલમાં યુનિવર્સિટી દ્વારા ગોલ્ડ મેડલ મળેલ છે, જેના માટે હું, એમના પપ્પા અને મારો પરિવાર ખૂબ જ આનંદિત છે. એ માટે અમને ખૂબ ખુશી છે ને મારી દીકરી આગળ તો પ્રગતિ કરતી રહે એવી અમારી ભગવાનને અપેક્ષા છે. નમસ્કાર, મારું નામ રિયા પૂનમચંદ શર્મા છે. મેં મારું બેચલર્સ ઓફ એન્જિનિયરિંગ અને માસ્ટર્સ ઓફ એન્જિનિયરિંગ બંને યુપીએલ યુનિવર્સિટી ઓફ સસ્ટેનેબલ ટેકનોલોજીથી કરેલ છે. મેં મારું માસ્ટર્સ ઓફ એન્જિનિયરિંગ એન્વાયરમેન્ટલ મેનેજમેન્ટ કોર્સથી પૂર્ણ કરેલ છે અને એ માટે મને ગઈકાલે યુપીએલ યુનિવર્સિટી ઓફ સસ્ટેનેબલ ટેકનોલોજી દ્વારા આયોજિત કન્વોકેશન સેરેમની, જે એઆઈએ હોલ ખાતે આયોજિત હતી, ત્યાં મને ડૉક્ટર શાંદ્રા શ્રોફ, અશોક પંજવાની અને રાજેન્દ્ર ગાંધી સાહેબના હસ્તે મને ગોલ્ડ મેડલ આપવામાં આવેલ છે. ગોલ્ડ મેડલ મેળવીને મને બહુ એકદમ આનંદ થાય છે. અમારો લાઈફનો પહેલો ગોલ્ડ મેડલ, જે એન્વાયરમેન્ટલ મેનેજમેન્ટ, જે આજકાલ જે પોલ્યુશન થાય છે તેનાથી કેવી રીતે આપણે કન્ઝર્વ કરી શકીએ, આપણે એન્વાયરમેન્ટને કેવી રીતે સાફ રાખી શકીએ, એને કન્ઝર્વ કરવાનું છે અને સસ્ટેનેબલ બનાવવાનું છે, એ કેવી રીતે બની શકે તે માટેના કોર્સ છે. અંકલેશ્વર સબજેલમાંથી 5 કેદીઓ પાસેથી મોબાઈલ મળી આવવાના કેસમાં એસઓજીની તપાસમાં વધુ 3 કેદીઓએ મોબાઈલનો ઉપયોગ કર્યો હોવાનું માલુમ પડ્યું, જેના પગલે ટીમે તેમની પણ 5 આરોપીમાં સમાવેશ કરતા આરોપીઓની સંખ્યા 8 પર પહોંચી. અંકલેશ્વરની સબજેલમાંથી એસઓજીની ટીમે અને ડીપીએસ એક્ટના ગુનામાં સંડોવાયેલ ચિંતન પાનસુરિયા, અપહરણના ગુનામાં સંડોવાયેલ ભૌતિક લુણગરિયા, વિપુલ ભાદાણી, દીપ પટેલ અને ચિરાગ પટેલ નામના 5 કેદીઓના 5 મોબાઈલ સાથે ઝડપી પાડ્યા. ટીમે તેમની સામે અંકલેશ્વર ડિવિઝન પોલીસમાં ફરિયાદ નોંધાવ્યા બાદ આરોપીઓની કસ્ટડી મેળવવા માટે કોર્ટમાંથી પરવાનગી મેળવી હતી. આરોપીઓની પૂછપરછ કરવા સાથે તેમના મોબાઈલમાં ચેકિંગ કરતા અન્ય 3 કેદીઓએ તે મોબાઈલમાં ફોન કર્યા હોવાનું માલુમ પડ્યું, જે અંગેની વિગતો કઢાવતા કેદીઓના નામ નવનીત કેડ રોકડ, ધર્મેશ કેશુ રોકડ, જગદીશ વિઠ્ઠલ દોનાળિયા હોવાનું માલુમ પડતા ટીમે આરોપીઓમાં તેમના નામનો પણ ઉમેરો કરતા સબજેલમાં મોબાઈલનો ઉપયોગ કરવાના ગુનામાં સંડોવાયેલ આરોપીઓની સંખ્યા 8 પર પહોંચી છે. હવે એસઓજી દ્વારા આરોપીઓએ જે લોકોને ફોન કર્યા તેમની પૂછપરછ હાથ ધરવામાં આવી છે. ભરૂચમાં રામાયણના રચયિતા પરમ પૂજ્ય વાલ્મીકિ ઋષિજીની જન્મજયંતિ નિમિત્તે કોઠી રોડ વાલ્મીકિવાસ ખાતે કન્યા પૂજનનો કાર્યક્રમનું આયોજન વિશ્વ હિન્દુ પરિષદ ભરૂચ જિલ્લા દ્વારા કરવામાં આવ્યું. જૂના ભરૂચ ખાતે આવેલ કોઠી રોડ વાલ્મીકિવાસ ખાતે પરમ પૂજ્ય શ્રી વાલ્મીકિ ભગવાનની જન્મજયંતિ નિમિત્તે વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ દ્વારા વાલ્મીકિ સમાજની કન્યાઓના ચરણ ધોઈ તેમની પૂજા કરી સમાજને ઉમદા ઉદાહરણ પૂરું પાડેલ હતું. વિશ્વ હિન્દુ પરિષદના અજય વ્યાસ દ્વારા ભગવાન વાલ્મીકિજીના જીવન ચરિત્ર રજૂ કરી સમાજને એક થવા તેમજ સમાજમાંથી વ્યસનની બદીને દૂર કરી એક થવા આહ્વાન કરાયું હતું. આ કાર્યક્રમમાં વિશ્વ હિન્દુ પરિષદના અજય વ્યાસ, ધર્મેન્દ્ર પટેલ, બિપિન પટેલ તેમજ કાર્યકર્તાઓ, વાલ્મીકિ સમાજના સંત જયકુમાર મહારાજ, છડી ઉત્સવ સમિતિના કમલેશ સોલંકી, સુનિલ સોલંકી, સંજય મહેડા, ભરત સોલંકી, સ્થાનિક યુવાનો, ભાઈઓ અને બહેનો મોટી સંખ્યામાં જોડાયા હતા. વિશ્વભરના પ્રવાસીઓ માટે સ્ટેચ્યુ ઓફ યુનિટી પ્રવાસ માટે પ્રથમ પસંદગીનું સ્થળ બન્યું. એસઓયુના ચેરમેન મુકેશ પુરી અને મુખ્ય કારોબારી અધિકારી ઉદિત અગ્રવાલ દ્વારા જે તે સોમવારે તહેવાર હોય તે દિવસે પ્રવાસીઓની માંગણીને ધ્યાને લઈને સોમવારે પણ સ્ટેચ્યુ ઓફ યુનિટી સહિતના પ્રકલ્પો ખુલ્લા રાખવાની રજૂઆત કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે સામાન્ય રીતે સ્ટેચ્યુ ઓફ યુનિટી અને અન્ય પ્રવાસીય પ્રકલ્પો પ્રતિ સોમવારે સાપ્તાહિક મરામત માટે બંધ રાખવામાં આવે છે. સોમવારે ઉજવવામાં આવતા તહેવારો નિમિત્તે પ્રવાસીઓ માટે તમામ પ્રકલ્પો ખુલ્લા રાખવાના નિર્ણયને આ અગાઉ ખૂબ સારો પ્રતિસાદ મળ્યો હતો. આ અંગે વધુ માહિતી આપતા સ્ટેચ્યુ ઓફ યુનિટી વિસ્તાર વિકાસ અને પ્રવાસન નિયમન સત્તામંડળના અધિક કલેક્ટર ગોપાલ બામણિયાએ જણાવ્યું કે પ્રવાસીઓની લાગણી અને માંગણીને ધ્યાને લઈ વાઘબરસ પૂર્વે તમામ પ્રકલ્પો ખુલ્લા રાખવા વ્યાપક હિતમાં નિર્ણય લેવાયો છે, જેથી પ્રવાસીઓને મિની વેકેશનનો લાભ મળી શકે.
પ્રવાસીઓને પણ સત્તામંડળ તરફથી અપીલ છે કે ઉપરોક્ત દિવસ દરમિયાન પ્રવાસ માટે પોતાની ટિકિટ અમારી એકમાત્ર અધિકૃત વેબસાઇટ www.sou-tickets.in થી બુક કરાવે અને જે રજા જાહેર કરાયેલ બુધવારે પોતાના પ્રવાસનું આયોજન ન કરે. રાજપીપળાના વેપારી યુવા નીરજ પટેલ નું અનોખું પક્ષી પ્રેમ. માતાજીના ગરબામાંથી ચકલીના માળા બનાવવાનું નીરજ પટેલ નું અનોખું સેવા કાર્ય. 5 વર્ષમાં 10,000 થી વધારે માળા બનાવી વિતરિત કર્યા. સેવાશ્રમ રોડની મહત્તમ કામગીરી પૂર્ણ. આઈસીઆઈસીઆઈ બેંકથી પ્રાથમિક શાળા સુધીનો માર્ગ ખુલ્લો મૂકવામાં આવ્યો. વાહન ચાલકોને કંઈક રાહત મળી. અંકલેશ્વરમાં તંત્રની બુદ્ધિનું પ્રદર્શન. વરસતા વરસાદમાં રોડ બનાવવાની કામગીરી. યુવા કોંગ્રેસના નેતાના પ્રશ્નોથી કોન્ટ્રાક્ટર જગ્યા પરથી રવાના. ભરૂચમાં ડીઝલ ટેન્કરમાં ભીષણ આગ લાગી. ફાયર બ્રિગેડે આગ પર કાબુ મેળવ્યો. કોઈ જાનહાનિ નહીં. આજના સમાચાર આવતીકાલે પુનઃ ઉપસ્થિત થઈશું. ત્યાં સુધી સમાચાર ઇન ભરૂચની ટીમને રજા આપશો. નમસ્કાર.